હેલો, જાગૃત આવાસમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે જેટલા પણ ડિપ્લોમા ટુ ડિગ્રીના સ્ટુડન્ટ્સ છે એના માટે આજે આ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે તમારા એક્ઝામ માટે અને MYSY માટે. ઓકે, અને જો તમારે થર્ડ સેમેસ્ટરના લાઈવ સેશન અમારી સાથે એટેન્ડ કરવા હોય ફ્રી ઓફ કોસ્ટ તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, તમે લોકો એમાં જોડાઈ શકો છો. અને તમારે ફ્રી ઓફ કોસ્ટ ગેટ એક્ઝામની પ્રિપેરેશન કરવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારા લેક્ચરની લિંક છે. કાલે મારું લેક્ચર છે, તમે એમાં જોડાઈ શકો છો અને ગેટ એક્ઝામની પણ તૈયારી કરી શકો છો. અને લાઈવ સેશન જે છે એ લાઈવ સેશનની લિંક પણ વોટ્સએપ ગ્રુપમાં આવશે. હવે જેટલા પણ ડિપ્લોમા ટુ ડિગ્રીના સ્ટુડન્ટ છે, સૌથી પહેલી વસ્તુ કે MYSYમાં ઘણા બધાને ડાઉટ છે કે ભાઈ MYSYની લાસ્ટ ડેટ તો 31 ડિસેમ્બર છે ને હજુ સુધી MYSYનું સ્ટાર્ટ થયું નથી રજિસ્ટ્રેશન. મેં પહેલા એક વિડીયો બનાવેલો હતો ત્યારે મેં કીધું હતું સ્ટાર્ટ થયું, પણ વચ્ચે પાછું એ લોકોએ બંધ કરી દીધું છે, કોઈ પણ રીઝનના કારણે હોઈ શકે. પણ જો MYSYનું ડિપ્લોમા ટુ ડિગ્રીનું જે ફોર્મ છે એ સ્ટાર્ટ ન થયું હોય અને લાસ્ટ ડેટ 31 ડિસેમ્બર હોય તો ઓબ્વિયસ છે કે એ 31 ડિસેમ્બર લાસ્ટ ડેટે લંબાવવામાં આવશે. એટલે જેટલા પણ સ્ટુડન્ટ છે જે લોકો ડિપ્લોમા ટુ ડિગ્રીના છે અને MYSY માટે એલિજિબલ છે એ લોકો ગભરાવાની કોઈ જ જરૂર નથી. જ્યારે તમારું MYSYનું ફોર્મ સ્ટાર્ટ થાય ત્યારે શાંતિથી ફોર્મ ફિલઅપ કરજો, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પહેલી વાત. બીજી વાત, તમારા લોકોનું ડિપ્લોમા ટુ ડિગ્રીનું એક્ઝામ ફોર્મ આવી ગયા છે, બરાબર. એક્ઝામ ફોર્મ જે છે તમારા સ્ટુડન્ટ પોર્ટલ પર તમને લોકોને દેખાતા હશે, તમે જોવાનું સ્ટાર્ટ કરી દો. એમાં પણ લાસ્ટ ડેટ 30 ડિસેમ્બર લખેલી છે. હવે આ જે 30 ડિસેમ્બર લાસ્ટ ડેટ લખી છે એમાં ખાસ તમે અગત્યની ધ્યાનમાં રાખજો, અત્યારે તમે કદાચ પે કરવા જતા હશો તો પોસિબલ છે કે પેમેન્ટનો ઓપ્શન ન આવતો હોય, તો આજે નહીં તો કાલે કાં તો 2 દિવસ પછી તમે લોકો ચેક કરશો તો એમાં પેમેન્ટનો ઓપ્શન આવી જશે અને તમે તમારું એક્ઝામ ફોર્મ ફિલ કરી શકશો. 30 ડિસેમ્બર એક્ઝામ ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે જે તમારા GTUના સ્ટુડન્ટ પોર્ટલ પર બતાવી રહ્યું છે. અને બીજી વસ્તુ કે એકોર્ડિંગ ટુ GTUનું જે એકેડેમિક કેલેન્ડર છે એ પ્રમાણે તમારી એક્ઝામ 10 જાન્યુઆરી છે એ પ્રમાણે ગણીને ચાલજો અને એ પ્રમાણે પ્રિપેરેશન કરી દેજો, બીકોઝ હવે તમારી એક્ઝામને 1 મહિનાથી પણ ઓછા દિવસ બાકી રહ્યા છે. એટલે ઓકે, થેન્ક યુ સો મચ, બાય.